ಭಕ್ತಿ ನಂದನವರಶುತ ರಾಧಾಕೃಷ್ಣ ದೈವದ ಮರುಶುತ ಪ್ರಿಯ ಕಾಲ ಭೈರವಾದಿ ಕೃಷ್ಣ ಜಿತೇಂದ್ರಿಯೋ ಯಥಾರಸ್ತಿರ್ವೀರಾಗ್ಯಾಸ್ತಿ ಯೋಗೇಶ್ವರ ಕಲಾ ಪ್ರವೃತ್ತಿ ಧೈರ್ಯ ಜ್ಞಾನಿ ಪರಮಾಂಸಸ್ಯ ತಿರ್ಥಮದೈಸ್ತಕಾರ್ಜಿತ ಕ್ಷಮಾನಿಧಿ ಮೂರ್ತಿ ನಿಂದು ಸುಸುರಾದಿ ಮೋನ ಅತಿ ಕಾರುಣ್ಯನೇನ ದ್ವಾರಕೃತಕ ಮಾದರತ ಸಾಧು ಶೀಲ ಸಾಧು ಇಬ್ಬರ ಪ್ರವಚಕಾಯಿ ಶ್ರೀ ಗಣಪಸ್ವತ ಸಾಕಾರ ಬ್ರಹ್ಮವರ್ಣ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಕಾಲದೋಷ ನಿವಾರಕ ಸಶಾಸ್ತ್ರ ವಿಷ್ಣ ಸತ್ಯ ಸಮಾಧಿ ಸಿದ್ಧಿಕಾರಕ ಉಷ್ಣಾದ ತಾಪನಕರ ಕೌತಿರುಗಳಿತಾರಕ ಪ್ರಕಾಶ ನಿರ್ಮ ಸರ್ವಜೀವಿ ತಾವ ಭಕ್ತಿ ಸಂಪೋಷಕ ವಾಗ್ಮಿ ಚತುರ್ವರ್ಗ ಬಲವರದ ನೇಮಸ್ತ್ರ ಭಕ್ತ ಪರಮಾವತಿ ದಾತ ದಿವಾವನ ಬುಧಿ ಋತು ಬ್ರಹ್ಮಧಾಮ ದರ್ಶ ಕಶಾಪರಾಜಿತ ಆಶ್ರಮಧಾಮ ಸತಿಕೃತಿ ಶ್ರೀ ಸಂಸ್ಕೃತಿ ಮೋತನ ಉದಾರ ಸಹಜಾನಂದ ಸಾಧಿ ಧರ್ಮ ಪ್ರವರ್ತಕ ಗಂಧರ್ವ ದರ್ಭಲ ವಿಷ್ಣು ಕೃತಕಾರಕ ಪಂಚಾಯತನ್ಮಾನ ನಿಷ್ಠಿಕ ವ್ರತ ಪೋಷಕ ಪ್ರಗಲಿ ಭುವನೇಶ್ವರ ಸತ್ಯ ಪ್ರತೀಕಣ ಭಕ್ತವ ಸ್ಥಳ ರೋಷಣ ದೀರ್ಘದರ್ಶ ಶರಣ ಮೇಲೆ ಜಯಕ್ಷಮ ನಿರಾಮ ಕೃತಿರ ದೃಢ ರುಜು ಸರ್ವಕಾರಕ ನಿಯಾಮಕ ಸ್ವಪದ ಮತ್ತು ತಿರುವಾನ್ ಗುರು ಜಾತ ವೀರ ನಿಲ್ಲಭಮಾ ಪುರುಷಾತ್ಮದ ಖಂಡಿತ ಸಮರ್ಯಾದ ವ್ಯಾ ಸಿದ್ಧಾಂತ ಬೋಧಕ ಮನೋನಿಗ್ರಹ ಯುಕ್ತಿ ಗುಣ ಯಮ ದೂತೈ ಮೋಚಕ ಪೂರ್ಣ ಕಾಮ ಸತ್ಯವಾದಿ ಗುಣಗಳಾಯಿ ಗತಸ್ಮೇ ಸುರಾಚಾರ ಪ್ರಿಯತ್ರಿಯ ಪುಣ್ಯ ಶ್ರವಣ ಕೀರ್ತನ ಸರ್ವಮಂಗಲ ಸದೃಪ ನಾನಾ ಗುಣ ವಿಚೇಷ್ಟಿತ ಸುಗಂಧಿತೈಲಂ ಸಮರ್ಪಯಾಮಿ ಸುಗಂಧಿತೈಲ ಸುಗಂಧಿತೈಲಂ ಸಮರ್ಪಯಾಮಿ ವಾರುಣಾಭ್ಯದ ಸುಗಂಧಿತೈಲ ಪ್ರಿಯಂ ಜಾತಿ ಚಂಬಕ ಕುಂದ ಕೇತಕ ಬುಗೈ ಪುಷ್ಪೋಷಿತಾ ಸಾಂಶುಭಕೈ ನಮಃ ಸುಗಂಧಿತೈಲಂ ಸಮರ್ಪಯಾಮಿ ಅಥ ಅಕ್ಷತಾನ್ ಭಗವಾನ ಚರಣ ಚೋಕಾರ್ಪಣ ಕರ್ಜೋ ಸಾಂಶುಭಕೈ ನಮಃ ಅಕ್ಷತಾನ್ ಸಮರ್ಪಯಾಮಿ ಪುಷ್ಪಾಣಿ ಫೂಲರ್ಪಣ ಕರಿಜಾಜೋ ಜಾತಿ ಚಂಬಕ ಕರ್ಣಿಕಾರ ಕಮಲೈ ಸನ್ಮಲ್ಲಿಕಾ ಯೋತಿಕಾ ಮಂದಾರ ಸ್ಥಲ ಪದ್ಮಕೇ ತಮ ಮಹಾಗಂಧಸ್ಯ ಪೂಜಾ ಪುಷ್ಪೈ ದೂಷಣ ವರ್ಜ ತಂಬುವಿಧೈ ತಾಂ ಪೂಜಯಾಮಿ ಪ್ರಭೋ ತಾನಿ ತಾಂ ಸದಯಂ ಗೃಹಾಣ ಕುಸುಮಾಲಂಕಾರ ಶ್ರೀಗುರು ಶಂಭುದೇ ನಮಃ ಪುಷ್ಪಾಣಿ ಸಮರ್ಪಯಾಮಿ ಧ್ರುವಾಂಕುರಾನ್ ಛಬರರ್ಪಣ ಕರಿಜಾಜೋ ಸರ್ವೇ ದ್ಯುಪದೇವ ಪ್ರಿಯ ದುರ್ವಾಂಗಯೋಪ್ರಾಂ ಸೌಭಾಗ್ಯಂ ಜನನಿ ಸರ್ವಹಿತಕೃತ ಕ್ರೀಡಾ ದುರ್ವಾಂಕುರಾಂ ಸಮರ್ಪಯಾಮಿ ಅಥ ಪೂಜಾ ವರಾಹೇಣ ಕುರ್ಮೇಣ ಮತ್ಸ್ಯ ವಾಮನ್ ಋಷೇಣ ಬುದ್ಧಿ ಕಲ್ಕೇಬೇ ಕುಂಕುಮಾದೇಶ ಜಮಣ ಆತ್ಮಿ ಅಂದರ್ ಚೋಖಾ ಲೈ ಲೇಜ ಡಾಬಾ ಆತ್ಮ ಚೋಖಾ ಲೈ ಲೇಜೋ ಜಮಣ ಆತ್ಮಿ ಓಂ ಪ್ರಾಣಾಯ ಸ್ವಾಹ ಓಂ ವ್ಯಾನಾಯ ಸ್ವಾಹ ಓಂ ಉದಾನಾಯ ಸ್ವಾಹ ಓಂ ಸಮಾನಾಯ ಸ್ವಾಹ ಪದ ಭಗವತೇ ಪ್ರದೇಕ್ಷಿಣಾ ನಮಸ್ಕಾರಾಂ ಸಮರ್ಪಯಾಮಿ ಫೂಲಾತ್ಮಲೈಲೇಜೋ ಸಂಶುಭಗತೇ ನಮಃ ಪುಷ್ಪಾಂಜಲಿ ಸಮರ್ಪಯಾಮಿ ಡಾಬಾತ್ಮ ಚೋಕಾ ದ್ರಣಾತತಿ ಸಪಂ ಕರಮಾಂಬು ದಿಯಾಮಿ ಓಂ ಶ್ರೀ ಹರೇ ಕೃಷ್ಣ ದಕ್ಷ ಪಾರ್ಶ್ವೈ ಗುಣಗುರಿ ಚಾಮರಯುಧ ಪ್ರಸಾದವೇ ನಮಾಯುಧ ಪ್ರಸಾದನ ಪೂಜಯಾಮಿ ಓಂ ಹರಿ ಪಾರ್ಶ್ವಾರ್ಷೇ ಗುರಿತ ಚಾಮರ ರಘುವೀರಾಯ ನಮಃ ಪೂಜಯಾಮಿ ಭೋಲೇನ ಶ್ರೀಕೃಷ್ಣ ಭಗವದಾದಿ ನಮಃ ತಾಪನ ಕರೆಲಾ ದೇವತಾವನು ಚಂದನ್ ಚೋಕಾಮಿ ಪುಷ್ಪತಿ ಪೂಜನ್ ಕರಿ ಜಿಟ್ಲಿ ಮಾ ಪೂಜಾ ಹೋಯ್ ಈ ಪ್ರಮಾಣೆ ಪೂಜಿಯಾಮಿ ಆನಂದಾನಂದ ಮುದ್ರಾಯ ನಮಃ ಪೂಜಿಯಾಮಿ ಚೈತನಾನಂದ ಮುದ್ರಾಯ ನಮಃ ಪೂಜಿಯಾಮಿ ಪರಮಾನಂದ ಮುನಿದ್ರಾಯ ನಮಃ ಪೂಜಿಯಾಮಿ ಓಂ ಅಖಂಡ ಆನಂದ ಪರಿಣಿದ್ರಾಯ ನಮಃ ಪೂಜ್ಯಾಮಿ ಸಮರ್ಪಯಾಮಿ ನಮಸ್ಕಾರಾಂ ಸಮರ್ಪಯಾಮಿ ಪುಷ್ಪಾಂಜಲಿ ಕುರಿತ ವಿದ್ಯಾಭೀಷ್ಟ ಸಿದ್ಧಿಂ ಮೇ ಭಗವದ್ ಗುರುವರ್ತಿನ ಯುಷ್ಮಾನ್ ಸಂಪಿಜ ವಂದೇ ಹರಿ ಶ್ರೀವಾಸ ಮುಸುಕೈತಿ ಮಂತ್ರ ಪುಷ್ಪಾಂಜಲಿ ಸಮರ್ಪಯಾಮಿ ಡಾಬಾತ್ಮ ಚೋಕಾಲೇಜು ಓಂ ಮಯ ರಾಮಾಯ ನಮಃ ತಂ ಪೂಜಯಾಮಿ ಪ್ರಾಣ ಗೋವಿಂದಾನಂದಾಯ ನಮಃ ತಂ ಪೂಜಯಾಮಿ ಲಕ್ಷ್ಮೀ ರಾಮಾಯ ನಮಃ ತಂ ಪೂಜಯಾಮಿ ಹೇಮಂತಸಿಂಹಾಯ ನಮಃ ತಂ ಪೂಜಯಾಮಿ ಶಿವಜಾಗಿನಿಕಾಯ ಜನೆ ವಕ್ತ ಅಪನೆ ಜಾನೆ ಆಜಾನೆ ಕ್ಯಾ ಪಾಪ ಕರಿಯನ್ನು ಭಾಷಿತ ಕರ್ತಾ ಹೋಯ ಪರಿಪೂರ್ಣ ಮಹಾಪೂಜಾ ಕನ್ನಾರ
મહાપૂજા એટલે મહાપૂજન થાય છે. આપના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામના અધિપતિ આ મહાપૂજાના મંડપમાં ધામમાંથી આવીને એકને બિરાજે છે. અક્ષરધામમાં મુક્ત રહેલા તમામ મહાપૂજામાં બોલાવવાનું આવે છે. આહવાન કરીને બોલાવીએ તમામ ઈશ્વરો દેવો તમામ જે તીર્થો છે બધા મહાપૂજામાં આવીને હાજર થાય છે. આપણે એના દર્શન થાય પૂજન આ તો અલૌકિક મહિમા છે. તો ભક્તજનો આજે એકાદશીનો દિવસ સ્વામિનારાયણ ભગવાને લખ્યું ને એકાદશીનું વ્રત કેવું છે મનોવાંછિત અને ફળ તો જોતું હોય બધાને અલગ અલગ મનમાં ઈચ્છી તેવું ફળ એવો તિથિનો દિવસ આજે એકાદશીનો પુરુષોત્તમ માસ. આપના ભગવાન પુરુષોત્તમ એ પુરુષોત્તમ માસને પોતાનું નામ આપી પોતાના ખોરામાં બેસાડેલો છે એવો દિવ્ય પુરુષોત્તમ માસ. પોથી પૂજન અને વક્તાશ્રીનું પૂજન કરવાને માટે અમારા હિરાણી પરિવારના મુખ્ય યજમાન શ્રી ધનજીભાઈ અજણ હિરાણીના સુપુત્ર ગંગા સ્વરૂપ મેઘભાઈ છે, દાદીમાં વાલભાઈ પણ છે, વાલભાઈ અજણ છતાંય પણ એમના પુત્ર પૌત્ર શામજીભાઈ હરીશભાઈ અને મહેશભાઈ એમના દીકરાઓ એ પણ આવી જાય પૂજન કરવાને માટે. એમના કોઈ ભલામણિયા હોય એ પણ આવી જાય. વાલજી કાંધી હિરાણી એ મેરુ રહે છે કેન્યા પ્રદેશમાં. કદાચ અજમિયાસી ગાંગીરામજી કેરી નરેન્દ્રભાઈ સોમૈયા હોય એ પણ આવશે. નરેન્દ્રભાઈ સોમૈયા બહેનોના વિભાગમાં આરતીના દીવડાઓ ભોગાડજો. અહીંયા પણ દીવડાઓ બધા આપી દો અને જ્યોત જલાવી દો. આરતીના દીવડાઓની જ્યોત જલાવો. ॐ जय सद्गुरु मारे चरण सरोज तमारा बंदो कर जोड़े प्रभु बंदो कर जोड़े जय सद्गुरु मारे नारायण नर प्राता निज दूर तन दारे ગુણ તનુ દારી પામર પદ દયુ ધારા પામર પદ દયુ ધારા ગરી પનર નારી ઓમ જય સદગુરુ સ્વામી વિદ્ય વિદ્ય નૂતમ લીલા હરતાય વિનાશી પ્રભુ કર ગુરુ પર
અમુક સમય એવી કમાણી કરીએ કે મરણ પથારીએ સુતા હોઈએ તે દિવસે પણ કામ લાગે. એટલે મહંત સ્વામીની સ્મૃતિમાં આપણે આ પાઠશાળા ખોલી છે. પ્રહલાદજીએ પોતાના રાજ્યની અંદર ખોલી છે અને બધા બાળકોને શીખવાડે છે. સ્વામી નારાયણ નામનો સાતડો ગોઠાય છે, સ્વામી નારાયણ નામનો સાતડો ગોઠાય છે, આટડે અસ્તુ ભૂજવાડા નામનો નવયોગ ગાય છે.
બાળકોને બાજુમાં બેસાડી અને ભગવાનનું નામ શીખવાડે છે. શંડાને મર્ક વિચાર કરે છે કે આ પ્રહલાદ કઈ માટી મહીથી પેદા થયો છે, એને આપણી વિદ્યા અસર કરતી નથી. સાંજ પડી, પ્રહલાદજી ઘેર ગયા છે. હિરણ્યકશિપુ પ્રહલાદજીને ગોદમાં બેસાડીને પૂછે છે, બેટા આસુરી વિદ્યા શું શીખીને તું આવ્યો? પેલું સૂત્ર તને ગુરુજીએ શું શીખવાડ્યું? પ્રહલાદજી કીધું કે બાપુજી, ગુરુજીને ક્યાં ભણાવતા આવડે છે, એને તો કઈ આવડતું જ નથી. હું જે શીખીને આવ્યો છું તો તમારી આગળ વાત કરું. પેલી વાત તો એને એ કરી કે નારાયણની વાત કરી. નારાયણની વાત મને ગમી, પણ પછી આગળ એને શબ્દ લખાવ્યો ને એ મને ગમ્યો નહીં, એટલે મેં ફેરવી નાખ્યો. એને એમ કીધું કે શત્રુ છે, પણ મને ન લાગ્યું એટલે મિત્ર લખ્યું. મેં આ શીખીને હું આવ્યો છું. એનો બાપ કે આ તને શીખવા માટે નહોતો મૂક્યો સ્કૂલની અંદર, આપણી અસુરકુળની વિદ્યા તને શીખવા માટે મૂક્યો છે. પણ નાનો એવો પ્રહલાદ કઈ જબરજસ્તી કરી નહીં, હશે મોટો થશે એટલે સુધરી જશે. આસુરી વિદ્યા પછી એને કામ લાગશે, હમણાં અસર નહીં કરે. સમય જવા દીધો છે, દિવસો પસાર થવા લાગ્યા છે. પ્રહલાદજી ભણવાની માટે જાય અને જેવા ટીચરો ચા પાણી નાસ્તા કરવા માટે જાય, એટલે પ્રહલાદજી કે મિત્રો, આપણા ગુરુજી છે ને આપણે ખોટું ખોટું શીખવાડે છે. તમને ખબર છે કે આખા જગતનો કોઈ એક પિતા છે, જગત નિયંતા કોઈ એક નારાયણ છે, તમે એને ઓળખો છો? વિદ્યાર્થી કે પ્રહલાદજી, અમે એને નથી ઓળખતા ને નથી કોઈ દિવસ જોયા, પણ તારા બાપુજીને જોયા છે. એ હાલકા પલકારા એમ કરે છે કે આખા એ ત્રિલોકીનો હું એક ભગવાન છું અને રાજાજીને બેઠો છે, એટલી ખબર છે કે તારો બાપ છે એ કેવડાવે કે હું ભગવાન છું. પ્રહલાદજી કે માનતા નહીં હો, એ મારો બાપ છે ને ભગવાન નથી, એ તો સામાન્ય એક રાજા છે. ભગવાન તો એનાથી બીજો કોઈ એક મોટો ભગવાન છે, એને આપણે યાદ કરવો જોઈએ. તમે કહેતા હો તો આપણે કંઈક કરીએ. મિત્રો કે શું કરીએ તો આપણે યાદ આવે? પ્રહલાદજી કે કામ કરો, તમારી પાસે ખોળામાં પાટી સ્લેટ દફતર છે ને, એક બાજુ મૂકી દો, ઊભા થાવ અને તાલી પાડી અને ભગવાનની ધૂન કરો. પ્રહલાદજી કે અમે શીખી નથી આવ્યા, અમને ગવડાવતા ના આવડે. પ્રહલાદજી કે હું શીખીને આવ્યો છું. મિત્રો કે તું ક્યારે શીખીને આવ્યો? અમારા જેવડો જ છે, અમને કોઈ દિવસ એવી ધૂન સાંભળવા મળી નથી, ને તું ક્યાંથી શીખી આવ્યો? તો કે મારી મમ્મી નારદજીના આશ્રમમાં હતા ને, ત્યાં નારદજી દરરોજ ધૂન બોલાવતા કથા પૂરી થાય એટલે, ત્યાંથી શીખીને આવ્યો છું. અચ્છા તને આવડે છે રાગ? હા બધું ફાવે છે, તાલની સાથે ફાવે છે. અચ્છા તો ચાલુ કર, અમે તારી વાહે બધા. અને પ્રહલાદજી સ્કૂલની અંદર ધૂન ચાલુ કરી. કઈ આવડે તમને? અમારા શ્રીજી સ્વામી ખબર આવશે, જોજો બધા ગાજો પ્રેમથી. લોકો જુએ એટલા માટે આપણે નાચીએ એ અર્થ નહીં, બીજો નાચતો હોય એ જોઈને આપણે ડાન્સ કરીએ એ નહીં. એ હાથ આમ લંબાવે છે, પગ આમ ફરાવે છે, તો આપણે એ પ્રમાણે ફરાવીએ એમ નહીં.
અંદરથી જે ભાવના જાગે, અંદરથી જે વિચાર આવે અને જે ભાવ ભગવાનની આગળ પ્રગટ થઈ જાય એ સાચી ભક્તિ. અને ત્યાં આગળ તો એવા બધા નાચે એવા નાચે, પરસેવો છૂટી જાય અને કલાક સુધી આરતી હાલે, લ્યો એક કલાક સુધી નાચે એમાં થાકે નહીં જાય ને થાકે. સેવકે આવીને તપાસ કરી, ત્યાં તો સ્કૂલ ની અંદર ધૂન લેવાય છે. સેવકે વાત કરી કે હેણે કશીપુ મહારાજા, આપણે સ્કૂલ ની અંદર પ્રહલાદજી આ ધૂન લેવાય છે. પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. પરમ પૂજ્ય પાદ પ્રાર્થ સ્મરણીય વંદનીય વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી ગોલોક વિહારી સ્વામી, સંગીતનો સુર આપનાર સંતો શ્રીજી સ્વામી, બંને સરસ મજાના ઓર્ગનમાં જુદા જુદા પીઠ સંભળાવનાર અમારા વિનયભાઈ, સાથે મંજીરાનો પાલ આપનાર દિવ્યેશભાઈ, આજે સંતોની પંક્તિમાં ઉપસ્થિત સંતો પૈકીમાં માંડવી મંદિરેથી પધારેલા મહંત સ્વામી, સમગ્ર સદગુરુવર્ય સંતો, વિદ્વાન સંતો, યજમાન શ્રીઓ, એકાગ્ર મનથી ભગવદ્ કથા શ્રવણ કરતા યુવકો, સમગ્ર સાંખ્યયોગી બહેનો અને કર્મયોગી બહેનો, અદ્ભુત કથાનું આયોજન એક અક્ષર નિવાસી પરમ ભાગવત સંત એમની સ્મૃતિમાં ભાગવતની ભગવદ્ કથા ચાલી રહી છે ત્યારે આજે સવારથી સાંજ સુધીમાં પંચમ સ્કંદથી માંડી ષષ્ઠ સ્કંદની કથા શ્રવણ કર્યા પછી સપ્તમ સ્કંદમાં ભગવાન નરસિંહ નારાયણનું પ્રાગટ્ય થયું ત્યાં સુધીની આપણે કથા. Get out.
पालखी दियो घोड़ा दियो और दियो पालखी घोड़ा पालखी जय कन्हैया लाल की घोड़ा पालखी जय कन्हैया लाल की लाल बाल नाच कहे लेके चली लाल की लाल बाल नाच कहे लेके चली लाल की गोपी आए गीत गाए जय जय जतुराय की गोपी आए गीत गाए जय जय जतुराय आनंद गिरा नंद भयो जय कन्हैया लाल की आनंद गिरा नंद भयो जय कन्हैया लाल की आनंद भयो जय कन्हैया लाल की आनंद गिरा नंद भयो जय कन्हैया लाल की बाबाया ने क्या मोर रमवा अब सुंदर
કોઈની જવાની મરજી નથી થતી. મહેમાનો કે થોડા ઘણા નથી આવ્યા, પદાધિકારીઓ, સમાજ અગ્રેસરો, સત્સંગ અગ્રણીઓ અને અહીંયા મંદિરમાં અખંડ હાજરી આપતા એકાંતિક ભક્તોની ઉપસ્થિતિ છે. ત્યારે જેમ મોજો આવ્યો સરસ મજાનો મહાસાગરનો, એમ માનવી સમુદ્રના તટ ઉપર રહેલા ભક્તજનોની સંખ્યા પણ આ સભામાં ઉપસ્થિત છે. ભક્તજનો હાથાળીના ગડગડાથી ભક્તોને વધાવીએ. મહાત્મા કાંતિભાઈ અમારી સાથે વર્ષોથી જેને સંબંધ છે, એ માત્ર મહાત્મા નથી પણ ખરેખર મહાન આત્મા જ છે. કાંતિભાઈ એમના વિચારો ક્રાંતિકારી છે. ગુર્જર ક્ષત્રિય સમાજના એ પ્રમુખ શ્રી છે. સૌથી પહેલા માન સ્વામી પાસે બોલાવીશ. પધારો કાંતિભાઈ, અને અમારા માન સ્વામી આપનું સન્માન કરશે. વ્યવસ્થા કોઠારી સ્વામી સંભાળી રહ્યા છે. કાંતિભાઈ હોય એટલે ગોવિંદભાઈની હાજરી હોય, અને એને કોઠારી તરીકે કોઈ ઓળખતા ન હોય એવું ન હોય ત્યારે ગોવિંદભાઈ કોઠારીને કહીશ કે પધારશે, માન સ્વામી પાસે સન્માન સ્વીકારશે. અમારા સંતો દરેક ભક્તજનોને પોતાના ખોળામાં સમાવી લે. શ્રી પ્રેમજીભાઈ ઠક્કર પધાર્યા છે, પધારજો, સન્માન સ્વીકારજો. હરીશભાઈ ધનજીભાઈ હિરાણી, મહેશભાઈ ધનજીભાઈ હિરાણી બંને ભાઈઓ જ્યારે આવ્યા છે ઇંગ્લેન્ડથી, અને આ ઉત્સવમાં મુખ્ય યજમાન શ્રી છે, અને એમને પણ અતિ ઉત્સાહ, ગઈકાલે ઉત્સવની બોલવાનો હતો. બંને ભાઈઓને કહીશ માન સ્વામી પાસે પધારે અને પહેરામને સ્વીકારે, સ્વામીનો આશીર્વાદ પણ પ્રાપ્ત કરે. બનાવ થાય એના પહેલા આ માટા મારે, તે માટા મારે, એનું કંઈ કારણ હોય તમે બધા સમજી જાઓ. અને એ હતા કાનજીભાઈ માવજીભાઈ નાકરાણી. એ કાનજીભાઈ માવજીભાઈ નાકરાણીના સુપુત્ર સુરેશકુમારને કહીશ કે તમારા અંતરમાં આનંદનો પાર નહીં હોય, પ્રભુએ તમારા સામે અતિશય કૃપા દ્રષ્ટિ કરી છે, અને સંતના અંતરના આશીર્વાદ અસાઢી મેઘ વરસાદ વરસે એમ વરસ્યા છે, અને એ રાજીપો તમે જાણો છો. પધારો સ્વામી પાસે અને પુષ્પમાળા પ્રસાદ. એ ચોબારીના ભક્તની અહીંયા ઉપસ્થિતિ હોય, ભલે પ્રવીણભાઈ હોય, ચમનભાઈ હોય, કોઈ પણ હોય, પણ એ પ્રવીણભાઈની આમાં સેવા છે. સાથે ચમનભાઈ પધાર્યા છે, ચમનભાઈને પણ પધારજો. અશોકભાઈ કોઠાર સંભાળે છે, એ હાજર ન હોય ને કોઠારની સેવામાં હોય તો એમને પણ યાદ કર્યા. ભક્તજનો, નાના નાના બાળકો અને એનું કન્વીનર પદ લઈ અને રસોડાનું ભાઈને એક જુદા રૂપમાં આપણે નિહાળીશું. એટલે કે આજે ભક્તો એ ઋષભ આહિરને ખંધલે બેસાડી અને નૃત્ય કરાવડાવતા હતા, હાથમાં કરતાલ દીધી. ઋષભ આહિરે ખૂબ આપણને આનંદ કરાવડાવ્યો. કરતાલના તાલે એ કૃષ્ણના એ ગુણગાન એમણે ગાયા. રાત્રે ગાશે પણ આવતીકાલે એ જ ઋષભ આહિરનો આ સ્ટેજ ઉપર આપણે કીર્તનોની સાથે નૃત્ય પણ નિહાળીશું, અને એનો પણ સમય આવતીકાલે રાત્રે 9 કલાકે. ભક્તજનો, આ સાથોસાથ નાની નાગલપુરનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એટલે કે કચ્છ શ્રી નરનાણદેવ યુવક મંડળ તરફથી એ પણ આવતીકાલનો કાર્યક્રમ છે, અને એમાં સરસ મજાનો પ્રોગ્રામ પીરસશે. પિરામિડના દાવ, વર્તમાન કાળે ચાલી રહેલી અનેક પ્રકારની અંધશ્રદ્ધાઓ, એનાથી આપણને દૂર કેમ રહેવું. ઓમ જય સદ